જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એટલે જુઓ, કલ્પના કરો કે તમે વર્ષોથી કોઈ સાવ અજાણ્યા શહેરમાં ખોવાઈ ગયા છો. હા. ચારે બાજુ બસ ભીડ છે. કોઈ તમારું પોતાનું નથી લાગતું અને તમે સાચો રસ્તો શોધીને થાકી ગયા છો. બરાબર. અને અચાનક એ ભીડમાંથી કોઈ આવીને તમારો હાથ પકડી લે, અત્યંત પ્રેમથી કહે કે હું તને જ શોધતો હતો, ચાલ હવે ઘરે. અરે વાહ. પુષ્ટિમાર્ગમાં વૈષ્ણવો આપણા જીવ સાથે બરાબર આવું જ કંઈક થાય છે. આજની આપણી આ દિવ્ય ચર્ચામાં આપણે એ જ ક્ષણની વાત કરવાના છીએ. હા, ચોક્કસ. જીવના ઉદ્ધારની સૌથી દિવ્ય, સૌથી પવિત્ર અને સૌથી પ્રથમ ક્ષણ એટલે બ્રહ્મ સંબંધ. આ ખૂબ જ સુંદર શરૂઆત છે અને સ્પર્શી જાય તેવી વાત કહી તમે. જી. એટલે આ વિષયની ગંભીરતા એટલી વિશાળ છે ને કે તેને માત્ર કોઈ સામાન્ય ધાર્મિક વિધિ તરીકે તો આપણે ન જ જોઈ શકીએ. ના, બિલકુલ નહીં. આ તો સાક્ષાત પરબ્રહ્મ શ્રી ઠાકુરજી સાથે આત્માનો એક શાશ્વત સંબંધ છે. હા, શાશ્વત સંબંધ. હા, અનાદિકાળથી વિખૂટા પડેલા જીવની પોતાના મૂળ સ્વરૂપ સાથેની પુનઃપ્રાપ્તિ છે. અને સૌથી વિશેષ તો મને લાગે છે કે આ એક દાસભાવની જાગૃતિ છે. દાસભાવની જાગૃતિ એટલે એમ કે જીવને અંદરથી એ સમજાય છે કે હું ખરેખર કોણ છું, બરાબર ને? હા, એક્ઝેક્ટલી. મારો સાચો નાતો કોની સાથે છે એ સમજાય છે. અને આ જાણવું એ ખરેખર જીવ માટે એક બહુ મોટી આહા મોમેન્ટ છે. હા, સાચી વાત છે. કારણ કે આપણે રોજિંદા જીવનમાં અનેક સંબંધો બાંધીએ છીએ જો એક ક્ષણિક હોય છે, પણ આ એક એવો સંબંધ છે જે જન્મ-જન્માંતરનો છે. બિલકુલ. તો ચાલો વૈષ્ણવોને આપણે આ દિવ્ય યાત્રાના મૂળમાં લઈ જઈએ કે આની શરૂઆત ક્યાંથી અને કેવી રીતે થઈ. ચોક્કસ. આપણે ઇતિહાસમાં જઈએ. સમય છે વિક્રમ સંવત 1549નો. પવિત્ર શ્રાવણ માસ સુદ પક્ષની એકાદશીની ગાઢ મહાનિશા એટલે કે મધ્યરાત્રિનો સમય. હા. અને સ્થળ છે ગોકુળધામનો અત્યંત પવિત્ર ઠકુરાણી ઘાટ. હા, એ દિવ્ય રાત્રિની કલ્પના માત્રથી જ આપણું રોમ રોમ પુલકિત થઈ જાય છે. સાચી વાત. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી, આપણા શ્રી આચાર્ય ચરણ એ રાત્રિએ અત્યંત ચિંતાતુર અવસ્થામાં હતા. અને જુઓ, તેમની ચિંતા પોતાના માટે બિલકુલ ન હતી, પણ આ કળિયુગમાં આપણા જેવા જે દૈવી જીવો છે ને એમના ઉદ્ધાર માટે હતી. જી. તેઓ ઊંડા મનનમાં હતા. એક મિનિટ, મને અહીં એક પ્રશ્ન થાય છે અને કદાચ વૈષ્ણવો પણ આ સાંભળીને વિચારતા હશે. જી, બોલો ને. જો જીવ એ સ્વયં પરમાત્માનો જ અંશ છે તો પછી શ્રી આચાર્ય ચરણ આટલા ચિંતાતુર કેમ હતા? એવું તે શું સંકટ આવી ગયું હતું? બહુ જ સરસ અને ઊંડો પ્રશ્ન પૂછ્યો તમે. શ્રી મહાપ્રભુજીની ચિંતાનું કારણ આ કળિયુગનો અત્યંત ભારે પ્રભાવ હતો. અચ્છા. હા, તેઓ વિચારતા હતા કે આ સમયમાં જીવ એટલો બધો માયામાં અને પોતાના દોષોમાં ફસાઈ ગયો છે ને કે તે સ્વયં પોતાના બળે પ્રભુ સુધી ક્યારેય પહોંચી જ નહીં શકે. એટલે પોતાના કર્મોથી કે જ્ઞાનથી તો શક્ય જ નથી. બિલકુલ શક્ય નથી. જીવ સાવ સાધનહીન થઈ ગયો છે. તો આવા સંજોગોમાં આ જીવોનો ઉદ્ધાર કેવી રીતે થશે? જીવનો પ્રભુ સાથે મેળાપ કેવી રીતે થશે એ તેમની ચિંતા હતી. એટલે કે જાણે કોઈ નાનું બાળક કાદવમાં એટલું ખરડાઈ ગયું હોય કે તે જાતે સ્નાન કરીને શુદ્ધ થઈ જ ન શકે. હા, બહુ સરસ ઉદાહરણ. અને ત્યારે જે અદ્ભુત ઘટના ઘટી, ખરું ને? બિલકુલ. શ્રી મહાપ્રભુજીની એ આર્ત પુકાર, એ વ્યાકુળતા સાંભળીને સ્વયં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ તેમના સમક્ષ પ્રગટ થયા. અરે વાહ! સાક્ષાત શ્રી ઠાકુરજી? હા, સાક્ષાત દર્શન આપ્યા અને શ્રી આચાર્ય ચરણને અત્યંત કૃપાપૂર્વક એક દિવ્ય આજ્ઞા કરી. અને એ આજ્ઞા શું હતી? પ્રભુએ કહ્યું કે મારા જીવને મારો સંબંધ અપાવો. મારા જીવને મારો સંબંધ અપાવો. હા, આ માત્ર કોઈ સામાન્ય વાક્ય ન હતું. આ જીવોના કલ્યાણ માટેનો પ્રભુની પોતાની પુષ્ટિ એટલે કે એમની કૃપાનો એક સીધો માર્ગ હતો. આ સાંભળીને મને એક વિચાર આવે છે. જી. એટલે કોઈ માતા પોતાના વર્ષોથી વિખૂટા પડેલા બાળકને શોધવા માટે વ્યાકુળ હોય ને અને અચાનક એ મિલન થાય, તેવી જ રીતે આ સ્વયં પરબ્રહ્મની પોતાના અંશને એટલે કે જીવને પાછો બોલાવવાની દિવ્ય પહેલ છે. હા, એકદમ સાચી વાત. અહીં પ્રભુ સામેથી પહેલ કરે છે. બરાબર. આ જ તો પુષ્ટિ માર્ગનો મૂળ સિદ્ધાંત છે. પુષ્ટિ એટલે જ પ્રભુની અખૂટ કૃપા. અહીં જીવ પ્રભુને શોધવા ભટકતો નથી. પ્રભુ સ્વયં મહાપ્રભુજીને માધ્યમ બનાવીને જીવને અપનાવવા માટે આજ્ઞા કરે છે. આટલું અદ્ભુત સમર્પણ
તો હવે આપણે સમજીએ કે આ બ્રહ્મ સંબંધ શબ્દનો અર્થ શું છે. હા, એ સમજવું બહુ જ જરૂરી છે. અને આ જે ગદ્ય મંત્ર છે તેમાં એવું તો શું છે કે તેને અલગ અલગ રીતે ઓળખવામાં આવે છે? ચોક્કસ. જુઓ, આ શબ્દ 2 પદોથી બનેલો છે, બ્રહ્મ અને સંબંધ. બરાબર. અહીં બ્રહ્મ એટલે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, એટલે કે આપણા શ્રીજી બાવા. હા. અને સંબંધ એટલે તેમની સાથેનું આપણું શાશ્વત જોડાણ. અને આ જોડાણ ગદ્ય મંત્ર દ્વારા થાય છે. અને આ મંત્રનો ભાવ શું છે? આ મંત્રમાં જીવ અત્યંત ભાવપૂર્વક નિવેદન કરે છે કે હે પ્રભુ, અનાદિકાળથી હજારો જન્મોથી આપનાથી વિયોગ પામેલ હું જીવ આજે મારો દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, અંતઃકરણ અને મારું સર્વસ્વ આપને સમર્પિત કરું છું. એટલે સંપૂર્ણ શરણાગતિ. હા, સંપૂર્ણ શરણાગતિ. હું આપનો દાસ છું. હું મારો રહ્યો જ નથી, હું માત્ર શ્રી ઠાકુરજીનો છું. સાચી વાત. આ સ્વીકૃતિ જ બધી ચિંતાઓનો અંત લાવી દે છે. બિલકુલ. મેં સાંભળ્યું છે કે આ મંત્રના 4 અલગ અલગ નામ છે. એવું કેમ? હા, અને દરેક નામ પાછળ એક બહુ જ ઊંડું મનોવિજ્ઞાન અને ભાવ છુપાયેલો છે. અચ્છા, તો પહેલું નામ શું છે? પહેલું નામ છે ગદ્ય મંત્ર. કારણ કે આ મંત્ર કોઈ છંદ કે કવિતાના સ્વરૂપમાં નથી, પરંતુ ગદ્ય સ્વરૂપમાં, એટલે કે સીધી વાક્ય રચનામાં છે. સમજાયું. બીજું નામ છે પંચાક્ષર મંત્ર. મંત્રના અંતિમ પદમાં 5 અક્ષરો છે. કૃષ્ણત્વા સ્મિ. કૃષ્ણત્વા સ્મિ એટલે હે કૃષ્ણ, હું તમારો છું. એકદમ સાચું. આ 5 અક્ષરો જાણે આત્માનો અવાજ છે. અને ત્રીજું? ત્રીજું નામ છે નિવેદન મંત્ર. કારણ કે આ મંત્ર દ્વારા જીવ પોતાનું સર્વસ્વ પ્રભુને નિવેદન કરે છે. કોઈ પણ શરત વગરનું સંપૂર્ણ સમર્પણ. કોઈ શરત વગરનું સમર્પણ. વાહ! હા, અને ચોથું નામ છે બ્રહ્મ સંબંધ મંત્ર. કારણ કે આના જ થકી પરબ્રહ્મ સાથે આપણો અતૂટ નાતો બંધાય છે. હવે મને એક પ્રશ્ન થાય છે, અને કદાચ આપણા વૈષ્ણવો પણ આ જ વિચારતા હશે. જી, કહો ને. જ્યારે આ મંત્ર આટલો અદ્ભુત છે, જીવનો બેડો પાર કરી દે છે, ઉદ્ધાર કરી દે છે, તો પછી તેને આટલો ગુપ્ત કેમ રાખવામાં આવે છે? હા, આ બહુ સામાન્ય પ્રશ્ન છે. એટલે આપણે તેને જાહેરમાં કેમ બોલી નથી શકતા? જો આનાથી ખરેખર કલ્યાણ થતું હોય તો આપણે બધાને સંભળાવવો જોઈએ ને? આ ખૂબ જ વ્યાજબી અને મહત્વનો પ્રશ્ન પૂછો તમે. જી. અને જુઓ, આનો ઉત્તર પુષ્ટિ માર્ગના અત્યંત સૂક્ષ્મ અને પવિત્ર ભાવમાં છુપાયેલો છે. આ કોઈ સામાન્ય જપ કરવાનો મંત્ર નથી કે જેને આપણે માળા લઈને બસ ગણ્યા જ કરીએ. અચ્છા, એટલે આ જાપ માટે નથી? ના, આ એક અત્યંત ગુપ્ત દીક્ષા છે. બ્રહ્મ સંબંધ માત્ર અને માત્ર વલ્લભકુળના ગોસ્વામી બાલક દ્વારા પવિત્ર તુલસીની કંઠી પહેરાવીને જ આપવામાં આવે છે. બરાબર. આ જીવ અને શ્રી ઠાકુરજી વચ્ચેનો અત્યંત અંગત, પવિત્ર અને ગુપ્ત કરાર છે. એટલે કે આ એક પ્રકારનું આત્માનું મિલન છે, જેમ 2 વ્યક્તિઓ વચ્ચેનો પ્રેમ હોય એવું કંઈક. હા, એકદમ સાચું. જેમ કોઈ પતિ-પત્ની વચ્ચેનો પ્રેમ અને તેમના અંગત વચનો અત્યંત પવિત્ર હોય છે ને, તેનું બજારમાં ઊભા રહીને પ્રદર્શન ન થઈ શકે. સાચી વાત છે. એ અંગત છે. જો પ્રદર્શન થાય તો તે પ્રેમ નથી રહેતો, દેખાડો બની જાય છે. તેવી જ રીતે આ જીવ અને પરમાત્મા વચ્ચેનો પ્રેમ લક્ષણા સંબંધ છે. જો તેને જાહેરમાં બોલવામાં આવે કે પ્રસારિત કરવામાં આવે તો તેનો એ દિવ્ય ભાવ, એ ગુપ્તતા અને પવિત્રતા ખંડિત થઈ જાય છે. સમજાયું. તેથી જ તેને નિવેદનનું ગુપ્ત રહસ્ય માનવામાં આવે છે. આ બહુ જ મોટી વાત કહી તમે. ગુપ્તતા એ ભયને કારણે નથી, પણ પવિત્રતા જાળવવા માટે છે. બિલકુલ. હવે મને એ સમજાવો કે આ બ્રહ્મ સંબંધ થઈ ગયા પછી જીવની અંદર ખરેખર શું પ્રક્રિયા થાય છે? સંબંધ બંધાયા પછીની સ્થિતિ. હા, કારણ કે તમે શરૂઆતમાં જ કહ્યું હતું કે જીવ દોષોથી ભરેલો છે. સાચી વાત. તો શું આ બ્રહ્મ સંબંધ લેતા જ એ બધા દોષો ગાયબ થઈ જાય છે? આ સમજવા માટે જુઓ, આપણે પહેલા એ 5 દોષોને ઊંડાણથી સમજવા પડે. તો ચાલો આ 5 દોષોની વાત કરીએ. પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતો અનુસાર જીવ જ્યારે શ્રીજી બાબાથી છૂટો પડે છે અને સંસારમાં આવે છે ત્યારે માયા તેને ઘેરી લે છે. તેનામાં મુખ્યત્વે 5 પ્રકારના દોષો ઘર કરી જાય છે જે તેને પ્રભુથી દૂર રાખે છે. તો પહેલો દોષ કયો છે? પહેલો છે સહજ દોષ. આ એ દોષ છે જે જીવના સ્વભાવમાં જ વણાઈ ગયો છે. એટલે કેવી રીતે? જેમ કે આપણો અહંકાર, હું અને મારું કરવાની જે આપણી વૃત્તિ છે ને, એ સહજ દોષ છે. અચ્છા,
એટલે આપણો ઈગો. અને બીજો દોષ બીજો છે દેશકાળોદ્ભવ દોષ, એટલે કે તમે કયા સમયે અને કયા સ્થળે છો તેનાથી લાગતા દોષ. એટલે કે જો આપણે આજના સમયની વાત કરીએ તો આ કળિયુગનું વાતાવરણ, હા, બિલકુલ. આપણા શહેરોની આ દોડધામ, ચારે બાજુનો તણાવ, વાતાવરણમાં રહેલી અશુદ્ધિઓ, શું આ બધું દેશકાળોદ્ભવ દોષમાં આવે? એકદમ સાચી વાત. આજના સમયની જે નકારાત્મક ઊર્જા છે તે જીવને પ્રભુના ધ્યાનથી ભટકાવે છે. એ જ આ દોષ છે. અને ત્રીજો દોષ છે લોકવેદ નિરૂપિત દોષ. એટલે કે આપણે જે દુનિયાવી કે વૈદિક કર્મો કરતા હોઈએ તેમાં જાણતા અજાણતા રહી જતી ત્રુટિઓ અને ખામીઓ. સમજાયું? અને ચોથો દોષ કયો છે? ચોથો અને આજકાલ જે સૌથી વધુ જોવા મળે છે તે છે સંયોગજ દોષ. સંયોગજ દોષ એટલે કે ખોટા લોકોના સંપર્કથી, કુસંગથી આવતા દોષ. સંગ દોષ જેને કહીએ. હા, જ્યારે આપણે સંયોગજ દોષની વાત કરીએ છીએ ત્યારે શું આજના જમાનામાં સોશિયલ મીડિયા પણ એમાં આવી જાય? હા, ચોક્કસ આવી શકે. કારણ કે આપણે કલાકો સુધી નકારાત્મક સમાચારો જોઈએ, ટ્રોલિંગ વાંચીએ, તો આ બધું આપણા મનને પ્રભુથી દૂર નથી કરતું. તમે એકદમ સચોટ નસ પકડી છે. આ જ આજનો સૌથી મોટો સંયોગજ દોષ છે. તમારી ઇન્દ્રિયો જે ખરાબ વસ્તુઓનો સંગ કરે છે તે તમારા અંતઃકરણને મલિન કરે છે. અને પાંચમો દોષ? અને પાંચમો છે સ્પર્શજ દોષ. એટલે કે અપવિત્ર વસ્તુઓ કે વ્યક્તિઓના ભૌતિક સ્પર્શથી લાગતા દોષ. તો આ પાંચેય દોષોને કારણે શું થાય છે? આ દોષોને કારણે જીવ એટલો મલિન થઈ જાય છે કે તે શ્રી ઠાકુરજીની સેવા કરવા માટે, તેમનો પ્રેમ પામવા માટે સર્વથા અયોગ્ય બની જાય છે. એટલે જેમ ધૂળથી ખરડાયેલો કાચ હોય એ સૂર્યના પ્રકાશને ઝીલી જ નથી શકતો, તેમ આ દોષોથી ઘેરાયેલો જીવ પ્રભુના પ્રેમને ઝીલી શકતો નથી. હા, બહુ જ સુંદર રૂપક આપ્યું તમે. બરાબર એવું જ. તો હવે મૂળ પ્રશ્ન પર આવીએ. જ્યારે કોઈ વૈષ્ણવ બ્રહ્મ સંબંધ લે છે ત્યારે આ પહાડ જેવા 5 દોષોનું શું થાય છે? અહીં જ પ્રભુની પુષ્ટિ એટલે કે એમની કૃપા કામ કરે છે. જ્યારે જીવ ગદ્ય મંત્ર દ્વારા શ્રી ઠાકુરજીને પોતાનું સર્વસ્વ સમર્પિત કરે છે ત્યારે જાણે એક ચમત્કાર થાય છે. કેવો ચમત્કાર? પ્રભુ પોતાની કૃપાથી, પોતાના દિવ્ય અગ્નિથી જીવના આ પાંચેય દોષોને બાળીને ભસ્મ કરી દે છે. એટલે આ તો પેલું કહેવાય ને કે એક અશુદ્ધ જળનું ટીપું જો પવિત્ર શ્રી યમુનાજીમાં ભળી જાય તો એ પણ સ્વયં પવિત્ર બની જાય. હા, એકદમ સાચું. દોષોનો નાશ થતાં જ જીવ શુદ્ધ થાય છે. જી, ઓ વિચારતા હશે કે મેં તો બ્રહ્મ સંબંધ બાળપણમાં લીધો હતો, ત્યારે તો મને આટલી બધી સમજણ નહોતી, તો શું મારે ફરીથી આ વિધિ કરવી પડે? ના, બિલકુલ નહીં. કે પછી આ એક એવો ભાવ છે જે મારે રોજ મારી અંદર જગાડવાનો છે? હા, આ બહુ જ અગત્યનો પ્રશ્ન છે. બ્રહ્મ સંબંધ ફરી લેવાની કોઈ જરૂર નથી, પણ હા, તે ભાવને રોજ જીવંત રાખવાનો છે. એટલે આ માત્ર એક વિધિ નથી? ના, બ્રહ્મ સંબંધ એ કોઈ અંત નથી કે ચાલો વિધિ પૂરી થઈ ગઈ. આ તો સમર્પણના માર્ગની શરૂઆત છે, એક દિવ્ય પુનર્જન્મ છે. વાહ, દિવ્ય પુનર્જન્મ! અને આ નવા જીવનમાં જીવ માટે 5 મુખ્ય કર્તવ્યો દર્શાવવામાં આવ્યા છે. આ 5 કર્તવ્યોનું પાલન કરવું એ દરેક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનું રોજિંદુ જીવન હોવું જોઈએ. તો ચાલો આપણે આ 5 કર્તવ્યો વિશે થોડી ઊંડાણથી વાત કરીએ, કારણ કે મને લાગે છે કે આ કર્તવ્યો જ ખરા અર્થમાં બ્રહ્મ સંબંધને જીવંત રાખે છે. સૌથી પહેલું અને અત્યંત મહત્વનું કર્તવ્ય છે અસમર્પિતનો ત્યાગ. અસમર્પિતનો ત્યાગ એટલે શું? બ્રહ્મ સંબંધ વખતે આપણે પ્રભુને વચન આપ્યું છે કે મારું બધું જ તમારું છે. બરાબર. તેથી શ્રી ઠાકુરજીને અર્પણ કર્યા વિના, તેમને ભોગ ધર્યા વિના ક્યારેય જળ કે ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. આપણે જે પણ લઈએ તે પ્રભુનો પ્રસાદ હોવો જોઈએ. આની પાછળ એક બહુ મોટું મનોવિજ્ઞાન છુપાયેલું છે એવું મને લાગે છે. કેવી રીતે? જુઓ, જ્યારે આપણે દરેક વસ્તુ પહેલા શ્રીજી બાબાને અર્પણ કરીએ છીએ ત્યારે આપણે જાતને કહીએ છીએ કે આ મારું નથી. હા. અને જો એ મારું છે જ નહીં તો પછી તેને ગુમાવવાનો ડર કે તેની ચિંતા મને કેમ સતાવે? સાચી વાત છે. આ અસમર્પિતનો ત્યાગ એ ખરેખર તો આપણી માલિકીની જે ચિંતા છે ને તેનો ત્યાગ છે. આ એક બહુ મોટો આહા મોમેન્ટ છે મારા માટે. તમે બિલકુલ સાચી વાત પકડી. માલિકી ભાવ છૂટી જાય એટલે ચિંતા આપોઆપ છૂટી જાય. અને બીજું કર્તવ્ય? બીજું કર્તવ્ય છે અષ્ટાક્ષર મંત્રનો આશ્રય. એટલે
શ્રીકૃષ્ણ શરણમ મમ. હા, આપણા શ્વાસે શ્વાસે શ્રી કૃષ્ણ શરણમ મમ નું નિરંતર સ્મરણ હોવું જોઈએ. આજના આ દોડધામવાળા જીવનમાં આ મંત્ર એક એન્કર જેવું કામ કરે છે. બરાબર છે. તે આપણને વારંવાર યાદ અપાવે છે કે પરિસ્થિતિ ગમે તેવી હોય, હું પ્રભુના શરણે છું. એટલે કે જ્યારે પણ મન ડગમગે ત્યારે આ મંત્ર આપણને પાછા શ્રી ઠાકુરજીના ચરણોમાં લઈ આવે છે. બિલકુલ. અને ત્રીજું કર્તવ્ય છે સેવા. અને અહીં એક વાત બહુ સ્પષ્ટ કરવી પડે હો. કઈ વાત? કે પુષ્ટિમાર્ગમાં સેવા એટલે કોઈ શુષ્ક કર્મકાંડ કે માત્ર ફરજ પૂરી કરવા માટે કરવામાં આવતી પૂજા નથી. તો શું છે? અહીં વાત છે પ્રેમ લક્ષણા સેવાની. શ્રી ઠાકુરજીને આપણા ઘરના એક જીવંત સભ્ય, એક લાડકવાયા બાળકના રૂપમાં પધરાવીને તેમના સુખનો વિચાર કરવો. એટલે એમ કે ઠંડી હોય તો પ્રભુને ગરમ વસ્ત્રો પહેરાવા, ગરમીમાં પંખો કરવો. હા, એકદમ એ જ રીતે. હા. આ બધું કોઈ ડર કે કાયદાથી નહીં, પણ એક માતા પોતાના બાળકને જેટલા પ્રેમથી સાચવે તેવા પ્રેમ અને લાડ લડાવવા. બરાબર ને? હા, તે જ સાચી સેવા છે. અને ચોથું કર્તવ્ય શું છે? ચોથું કર્તવ્ય છે આચાર શુદ્ધિ. હમ. આપણા રોજિંદા જીવનમાં સાત્વિકતા હોવી જોઈએ. ખાનપાન, વાણી, વર્તન અને આજના સમયમાં તમે શું જુઓ છો અને સાંભળો છો તે બધે જ શિસ્ત અને પવિત્રતા જાળવવી જોઈએ. સ્વાભાવિક છે. જો આપણો દેહ અને મન આપણે પ્રભુને સમર્પિત કરી દીધા છે તો તે હવે પ્રભુની સંપત્તિ છે. સાચી વાત. અને પ્રભુની વસ્તુને તો આપણે મેલી કે અપવિત્ર કેવી રીતે રાખી શકીએ? બહુ જ સચોટ વાત કહી તમે. અને પાંચમું કર્તવ્ય છે સત્સંગ. સત્સંગનું મહત્વ તો બહુ મોટું છે. હા, પુષ્ટિમાર્ગમાં સત્સંગનું અનેરું મહત્વ છે. આપણા 84 અને 252 વૈષ્ણવોની વાર્તાઓનું શ્રવણ, પઠન અને મનન કરવું. પણ આ વાર્તાઓ શા માટે? શું માત્ર ઇતિહાસ જાણવા માટે? ના, માત્ર ઇતિહાસ માટે નહીં. આ વાર્તાઓ આપણને શીખવે છે કે વ્યવહારુ જીવનમાં સાચો દાસભાવ શું છે. અચ્છા. જ્યારે કઠિન પરિસ્થિતિઓ આવે, દુઃખ આવે, ત્યારે એ જૂના વૈષ્ણવોએ પ્રભુ પરનો વિશ્વાસ કેવી રીતે ટકાવી રાખ્યો હતો તે જોઈને આપણને આપણા માર્ગ પર ચાલવાની પ્રેરણા મળે છે. ખરેખર આજના સમયમાં એ પ્રેરણા બહુ જ જરૂરી છે. જી. જો આપણે આજની આ આખી ચર્ચાનો નિષ્કર્ષ કાઢીએ તો એ એકદમ સ્પષ્ટ થાય છે કે બ્રહ્મ સંબંધ એ માત્ર કોઈ કર્મકાંડ નથી. બિલકુલ નથી. આ આખી એક યાત્રા છે. એક એવી યાત્રા જે હું અને મારુંના અહંકારથી શરૂ થઈને તું અને તારુંના સંપૂર્ણ સમર્પણ સુધી પહોંચે છે. વાહ, બહુ જ સુંદર રીતે સારાંશ આપ્યો. બ્રહ્મ સંબંધ પછી હવે આપણું પોતાનું કંઈ જ બચતું નથી. અને આજ તો પુષ્ટિમાર્ગનું સર્વોચ્ચ શિખર છે. સાચી વાત. જ્યારે જીવ એ સમજી લે કે જીવનની દોરી પ્રભુના હાથમાં છે ત્યારે તે ખરા અર્થમાં બધી જ માયાથી સ્વતંત્ર અને આનંદિત થઈ જાય છે. બ્રહ્મ સંબંધ એ માત્ર સંબંધ બાંધવાની પ્રક્રિયા નથી, એ દિવ્ય સંબંધને રોજિંદા જીવનમાં જીવવાની કળા છે. આપણો હરખ, શોક, સફળતા, નિષ્ફળતા બધું જ શ્રીજી બાવાનું થઈ જાય છે. વૈષ્ણવો, આજની આ દિવ્ય ચર્ચામાં આપણે બ્રહ્મ સંબંધ વિશે જે ઊંડાણપૂર્વક જાણ્યું તે ખરેખર આપણા આત્માની સૌથી સુંદર યાત્રાની સમજૂતી છે. જી. શ્રી આચાર્ય ચરણની અસીમ કૃપાથી જ આપણને સૌને આ દિવ્ય માર્ગ મળ્યો છે. બિલકુલ. આજની આ દિવ્ય ચર્ચાને વિરામ આપતા પહેલા હું આપ સૌ વૈષ્ણવોને એક વિચાર સાથે છોડી જવા માંગુ છું. જરા શાંતિથી આંખો બંધ કરીને વિચારજો. જ્યારે આપણે બ્રહ્મ સંબંધ દ્વારા એ સાચા અર્થમાં માની લઈએ અને સ્વીકારી લઈએ કે આપણું સર્વસ્વ, આપણું શરીર, આપણું મન, આપણું આખું જીવન શ્રીજી બાવાનું છે, તો પછી આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની ચિંતા કે ભય માટે કોઈ સ્થાન જ ક્યાં રહે છે? જેનું સર્વસ્વ પ્રભુનું છે તેની ચિંતા પણ સ્વયં પ્રભુની જ છે ને? હા. આ ભાવને તમારા હૃદયમાં વાગોળજો અને અનુભવ કરજો કે તે કેટલી મોટી શાંતિ આપે છે. આ વિડિયો દ્વારા મારો નમ્ર પ્રયાસ આ જ્ઞાન સર્વે વૈષ્ણવો સુધી પહોંચાડવાનો છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને સૂચન કરો કે આપણે આપણા આગળના વિડિયોમાં કયો વિષય લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.